विद्यार्थी मित्रों, आज आप कुल बे ऋतुओ विषे ख्याल मेलवानो छे। वर्षा ऋतु अने पाछा फरता मौसमी पवनोनी ऋतु। हवे सौप्रथम आपणे वर्षा ऋतु विषे जोईशुं। तो वर्षा ऋतुनो समयगाळो छे जून थी सप्टेम्बर, कुल चार महीने, जून, जुलाई, ऑगस्ट अने सप्टेम्बर। तो जून थी सप्टेम्बर आ चार महीना नो समयगाळो वर्षा ऋतु। हवे भारत खेती प्रधान देश, अने खेती प्रधान देश होवाथी भारतना 60% लोको खेतीना आधारे पोतानुं गुजरान चलावे। हवे भारत में 60% लोग खेती ना आधार गुजरान चलावे, एटले के भारत की वस्ती नो मोटो भाग खेती पर आधारित है। अने भारत की वस्ती नो मोटो भाग खेती पर आधारित होवाना कारणे भारत में वर्षा ऋतु नो खूब ज महत्व। वरसाद पड़े तो भारत ना मोटा भागना भागों में खेती शक्य बने। यूं नहीं विद्यार्थी मित्रों के दरेक जगह अने शियाळा अने उनाळा माटे सिंचाई सगवड़ उपलब्ध। भारत हजू विकासशील देश है, એટલે ભારતના તમામ વિસ્તારોમાં શિયાળાની અને ઉનાળાની ઋતુ માટે સિંચાઈની સગવડો ઉપલબ્ધ નથી। તો ત્યાંના લોકોની ખેતી વર્ષા ઋતુ પર આધારિત છે। હવે ભારતમાં જૂનથી સપ્ટેમ્બર મહિના સુધી વરસાદ આવે છે। આ વરસાદ નૈઋત્યના મોસમી પવનો પર આધારિત છે। નૈઋત્યના મોસમી પવનો પર આધારિત છે। હવે ભારતમાં મોસમી પવનોના કુલ બે પ્રકાર છે। અને મધ્ય એશિયાના દેશોમાં
सखत गर्मी पड़ती होना कारणे तापमान ऊंचू रहे और तापमान ऊंचू रहने कारण भारत ना तमाम विस्तारों में और मध्य एशिया ना तमाम देशों में हवा नो हल्कू दबाण रचाया है। आ समय मे महीना अरब सागर हिंद महासागर अने बंगाल की खाड़ी आ त्रण समुद्रों में मे महीना नी अंदर हवा नु भारी दबाण रचाय छे। त्रण जगह अरब सागर में पण हवा नु भारी दबाण रचाय छे, बंगाल की खाड़ी पर हवा नु भारी दबाण रचाय छे, हिंद महासागर में पण हवा नु भारी दबाण रचाय छे। तो आ त्रण समुद्रों में ज्यारे हवा नु भारी दबाण होय छे ए समय दरमियान भारत ना जमीन विस्तारों में हवा नु हल्कू दबाण तो अहिनी भारी हवा आ त्रण समुद्रों की भारी हवा भारत ना जमीन विस्तारों में रहेली हल्की हवाओं पर दबाण करे छे। आ बाजू एटले दक्षिण थी ज्यारे हिंद महासागर बंगाळा की खाड़ी और अरब सागर की भारी हवा भारत ना जमीन विस्तारों नी हल्की हवा ऊपर दबाण करे छे त्यारे भारत मा दक्षिण दिशा थी उत्तर तरफ जता पवनों नु सर्जन थाय छे अने आ पवनों नी दिशा होय छे दक्षिण थी उत्तर दक्षिण भी उत्तर अबे दक्षिण दिशा में आता पवन दरिया ऊपर थी आवे अने दरिया ऊपर थी आता होवाना कारणे आ पवनों नी अंदर भेज ऊपर बंगाळा नी खाड़ी पर थी आता पवन हिंद महासागर पर थी आता पवन अने अरब सागर पर थी आता ભેજ હોય છે અને ભેજ હોવાના કારણે એના વાદળો બંધાય છે અને આ વાદળો જેમ જેમ ભારતના જમીન વિસ્તારો ઉપરથી પસાર થાય છે તેમ તેમ વરસાદ આપતા જાય છે। તો આવી ક્રિયા સતત 4 મહિના સુધી ચાલે છે, જૂન થી સપ્ટેમ્બર, જૂન જુલાઈ ઓગસ્ટ ને સપ્ટેમ્બર। હવે ભારતમાં અગાઉ વાત કરી કે મોસમી પવનોના બે પ્રકાર છે, અરબ સાગર પરથી આવતા મોસમી પવનો અને બંગાળાની ખાડી પરથી આવતા મોસમી પવનો ભારત તરફ। અરબ સાગરના મોસમી પવનો પણ ભારતમાં વાય છે, બંગાળાની ખાડીના મોસમી પવનો પણ ભારતમાં વાય છે અને આ પવનોમાં બે જ હોય છે કારણ કે દરિયા ઉપરથી આવે છે અને બે જોવાના કારણે આ પવનો ભારતનો વરસાદ આપે છે। હવે આ બંને પ્રકારના મોસમી પવનોમાંથી સૌ પ્રથમ આપણે અરબ સાગરના મોસમી પવનો વિશે જોઈશું વિદ્યાર્થી મિત્રો। તો 1 જૂનના આસપાસ 1-5 જૂનમાં અરબ સાગરના મોસમી પવનો સક્રિય થાય છે અને સક્રિય થઈ સૌ પ્રથમ અરબ સાગરના મોસમી પવનો કેરળની અંદર પ્રવેશ કરે છે અને પહેલું જ રાજ્ય કેરળ આવતું હોવાના કારણે ભારતમાં સૌ પ્રથમ વરસાદની શુભ શરૂઆત કેરળથી થાય છે। હવે અરબ સાગરમાંથી જે ભેજવાળા પવનો ઉત્પન્ન થાય છે એ ભેજવાળા પવનો પૂર્વ દિશામાંથી ઉત્તર તરફ જાય છે, પૂર્વ દિશામાંથી ઉત્તર તરફ જાય છે, જન્મે છે પશ્ચિમમાં, વહે છે પૂર્વમાં અને પછી ક્યાં જાય છે ઉત્તરમાં,
જ્યારે અરબસાગરના મોસમી પવનો ભારતમાં પ્રવેશ કરે છે ત્યારે અહીંયા તમે જો વિદ્યાર્થી મિત્રો પશ્ચિમ ઘાટ બતાવેલો છે આ પશ્ચિમ ઘાટ અરબસાગર પરથી આવતા મોસમી પવનોને આમ રોકે છે અને અરબસાગરના મોસમી પવનોને પશ્ચિમ ઘાટ રોકે છે ત્યારે અરબ સાગરના મોસમી પવનો ઉપર તરફ ગતિ કરે છે પશ્ચિમ ઘાટને પાર કરવા જ્યારે પશ્ચિમ ઘાટને પાર કરવા માટે આ ભેજવાળા અરબ સાગરના પવનો ઉપર ચડે છે ત્યારે એને ઠંડુ વાતાવરણ મળવાના કારણે વાદળા બંધાય છે અને આ વાદળા જેમ જેમ ઉપર ચડે છે એમ એમ એકદમ ઠંડુ વાતાવરણ મળવાના કારણે વાદળાની અંદર ઘનીભવનની ક્રિયા થઈ જાય છે પશ્ચિમ ઘાટ પાર કરે એ પહેલાં અને ઘનીભવનની ક્રિયા થાય છે ત્યારે વાદળાની અંદર એનો ભેજ પાણીનું સ્વરૂપ ધારણ કરી પશ્ચિમ ઘાટની પશ્ચિમ બાજુએ એટલે કે આ પટ્ટામાં ભારે વરસાદ આપે છે. બચ્યા ખૂચ્યા વાદળા પશ્ચિમ ઘાટને પાર કરી પશ્ચિમ ઘાટની પૂર્વ દિશામાં પ્રવેશ કરે છે. પશ્ચિમ ઘાટની પૂર્વ બાજુએ પ્રવેશ કરે છે. હવે આ વાદળા પશ્ચિમ ઘાટને પાર કરી પૂર્વે જાય છે પશ્ચિમ ઘાટની ત્યારે વાદળાની અંદર રહેલો ભેજ ઘટી જાય છે. કારણ કે પશ્ચિમ ઘાટની પશ્ચિમે વાદળા મોટાભાગનો ભેજ પાણીનું સ્વરૂપ ધારણ કરી અને મોટાભાગનો વરસાદ પશ્ચિમ ઘાટની પશ્ચિમ બાજુ આપી દે છે. હવે જે વાદળા બચ્યા છે એ પશ્ચિમ ઘાટને પાર કરશે ત્યારે એની અંદર ભેજનું પ્રમાણ ઓછું હશે. તો પશ્ચિમ ઘાટની પૂર્વ બાજુ એટલે કે આ બાજુ વરસાદનું પ્રમાણ ઘટે છે. આ વિસ્તારમાં વરસાદનું પ્રમાણ ઘટે છે. તો પશ્ચિમ ઘાટની પૂર્વે વરસાદનું પ્રમાણ ઘટતું હોવાના કારણે પશ્ચિમ ઘાટની પૂર્વના ભાગને વરસાદ છાયાના પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ પવન કેરળ ઉપરથી કર્ણાટક, કર્ણાટકમાંથી ગોવા અને ગોવામાંથી મહારાષ્ટ્ર જેમ જેમ આગળ વધે છે એમ એમ વાદળાની અંદર ભેજનું પ્રમાણ ઘટતું જાય છે અને જેમ જેમ ભેજ ઘટતો જતો જાય છે એમ આગળ આગળ ક્રમશ વરસાદનું પ્રમાણ પણ ઘટતું જાય છે. કેરળ કરતાં કર્ણાટકનું ઓછું, કર્ણાટક કરતો ગોવાનું ઓછું, ગોવા કરતો મહારાષ્ટ્રનું ઓછું. જેમ જેમ આ પવનો આગળ વધે છે એમ એમ એની અંદર ભેજનું પ્રમાણ ઘટવાના લીધે જેમ જેમ આ ભેજવાળા પવનો આગળ વધે છે એમ એમ ક્રમશઃ આગળ આવતા વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઘટતું જાય છે. હવે આ અરબ સાગર ઉપરથી આવતા ભેજવાળા મોસમી પવનો જ્યારે નર્મદા નદી ખીણમાં થઈ અને આગળ વધે છે ત્યારે આગળ જતા મધ્યપ્રદેશની અંદર બંગાળામાંથી આવતા બંગાળની ખાડીના મોસમી પવનો ફાટો મધ્યપ્રદેશની અંદર અહીંયા અરબ સાગર પરથી આવતા મોસમી પવનો અને બંગાળની ખાડી પરથી આવતા મોસમી પવનો ભેગા થાય છે. આ ભાગનો ભેગા થાય છે ત્યારે આ ભાગમાં હવાનો ભારે દબાણ રચાય છે. હવાનું એટલું બધું ભારે દબાણ હોય છે કે આ બંને પવનો જ્યારે ભેગા થાય છે ત્યારે બંને પવનોના કુલ બે ફાટા પડે છે. એક ફાટો ઉત્તર પશ્ચિમે જાય છે અને એક ફાટો ઉત્તર પૂર્વે જાય છે. હવે વિદ્યાર્થી મિત્રો હાલ પૂરતી આપણે અરબ સાગરના મોસમી પવનોની વાત છે. હવે આ ફાટો વિશે આપણે પાછળથી ભણીશું. હવે અરબ સાગરના મોસમી પવનોનો એક બીજો ફાટો છે.
जे फाटो गुजरात सौराष्ट्र कच्छ अने राजस्थान माथी पसार थाय छे। गुजरात सौराष्ट्र आ सौराष्ट्र छे, आ गुजरात छे, तो गुजरात मां सौराष्ट्र छे, गुजरात मां कच्छ छे, तो गुजरात सौराष्ट्र कच्छ अने राजस्थान माथी अरब सागर ना मौसमी पवनों बीजो फाटो पसार थाय छे। હવે આ ફાંટો આ ફાંટા જેટલો ભારે વરસાદ આપી શકતા નથી, કારણ કે ગુજરાતમાં અને રાજસ્થાનમાં અરબ સાગરમાંથી આવતા બીજા નંબરના ભેજવાળા મોસમી પવનોના ફાંટાને એટલે કે ભેજવાળી હવાને રોકવા વાળા गुजरात में जोईए एटला पर्वतो पण नथी अने जंगलो पण नथी, एटले आ बीजो फाटो फटाफट गुजरात सौराष्ट्र कच्छमांथी पसार थई जाय छे अने एक फाटो राजस्थान में प्रवेश करे छे। हवे जो गुजरात नो भूपृष्ठ पर्वत અને ગુજરાતમાં જંગલોનું પ્રમાણ વધારે હોવાથી તો આ મોસમી પવનોના બીજા નંબરના ફાંટાને પર્વતો ભેજવાળા પવનોને રોકવામાં મહત્વનો ભાગ ભજવે છે, પણ અહીંયા ગુજરાતમાં પર્વતા વિસ્તારોનું પ્રમાણ પણ ઓછું છે અને સાથે સાથે જંગલોનું પ્રમાણ પણ ઓછું છે, એટલે આ વાદળા ફટાફટ આગળ નીકળી જાય છે। પણ જ્યારે ગુજરાતમાંથી પસાર થાય છે ત્યારે એની અંદર ભેજ વધારે હોવાના કારણે ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં અને ઘણી વખત કચ્છમાં રાજસ્થાન કરતાં સાંભળજો બરાબર રાજસ્થાન કરતાં વધારે વરસાદ આપે છે। હવે આ જ અરબ સાગરનો જે ફાંટો ગુજરાતમાંથી પસાર થાય છે એ ફાંટો આગળ જતા રાજસ્થાનમાં પ્રવેશ કરે છે, પણ જ્યારે રાજસ્થાનમાં પ્રવેશ કરે છે ત્યારે ગુજરાતમાં વરસાદ આપી દીધો હોવાના કારણે આ ભેજવાળા મોસમી પવનોમાં ભેજનું પ્રમાણ ઘટી જાય છે અને ભેજનું પ્રમાણ ઘટી જતું હોવાના કારણે રાજસ્થાનના રણ પ્રદેશની અંદર આ બીજા નંબરનો ફાંટો 10 સેન્ટીમીટર કરતાં પણ ઓછો વરસાદ આપે છે। હવે વિદ્યાર્થી મિત્રો બંગાળની ખાડીના મોસમી પવનોની વાત, તો બંગાળની ખાડીના મોસમી પવનોનો એક ફાંટો ભારતના બંગાળમાં પ્રવેશ કરે છે અને બીજો ફાંટો બાંગ્લાદેશની અંદર પ્રવેશ કરે છે। હવે બાંગ્લાદેશના ફાંટાની આપણે વાત કરવી નથી, જે પહેલા નંબરનો ફાંટો છે આ એ બંગાળની ખાડીના મોસમી પવનોનો પહેલા નંબરનો ફાંટો બંગાળમાં પ્રવેશ બંગાળમાંથી આગળ વધતા બિહારમાં જાય છે, બિહારમાંથી ઉત્તર પ્રદેશમાં, ઉત્તર પ્રદેશમાંથી હરિયાણામાં અને હરિયાણામાંથી પંજાબમાં આગળ વધે છે આ રીતે। પણ જ્યારે આ પહેલા નંબરનો બંગાળની ખાડીના મોસમી પવનોનો પહેલા નંબરનો ફાંટો જ્યારે બંગાળથી આગળ વધે છે ત્યારે મધ્યપ્રદેશની પાસે તેને અરબ સાગરના મોસમી પવનો મળે છે અને આ બંને પવનો આ બંને મોસમી પવનો બંગાળની ખાડીના મોસમી પવનો અને અરબ સાગરના મોસમી પવનો અહીંયા એકબીજાની અંદર ભળી જાય છે। તો જુઓ આ અરબ સાગર પરથી આવતા મોસમી પવનો અને બંગાળની ખાડી તરફથી જતા મોસમી પવનો હવે આ બંને મોસમી પવનો અહીંયા ભેગા થાય છે, અહીંયા ભેગા થાય છે ત્યારે હવાનું ભારે દબાણ રચાય છે અને હવાનું ભારે દબાણ રચાય છે ત્યારે બંગાળના ખાડીના મોસમી પવનો અને અરબ સાગરના મોસમી પવનો જે એક ફાંટો બન્યો છે એના બે ભાગ પડી જાય છે, એક ફાંટો બિહાર તરફ જાય છે અને બીજો ફાંટો પૂર્વ ભારત તરફ જાય છે। હવે જે ફાંટો મેઘાલય અરુણાચલ પ્રદેશ ત્રિપુરા નાગાલેન્ડ આસામ આ જુઓ રસ્તામાં
આ ફાટો સાતે રાજ્યોમાંથી પસાર થાય છે ત્યારે આ ફાટાને વચ્ચે ખાસી ગારો અને જેન્તિયા આ ત્રણ ટેકરીઓ પર્વતોની ત્રણ ટેકરીઓ ખાસી ગારો અને જેન્તિયા આ ત્રણ ટેકરીઓ મેઘાલયમાં આવે અને મેઘાલયમાં આવેલી ખાસી ગારો અને જેન્તિયા નામની ટેકરીઓ આ બંગાળની અને અરબ સાગરના મોસમી પવનોનો જે ફાટો પૂર્વ ભારત તરફ જાય છે એને રોકે છે અહીંયા રોકે છે જ્યારે મોસમી પવનોના ફાટાને ખાસી ગારો અને જેન્તિયા નામની ટેકરીઓ રોકે છે ત્યારે આ મોસમી પવનોનો ફાટો આ ત્રણ ટેકરીઓને પસાર કરવા માટે ઉપર જાય છે અને જેમ જેમ ઉપર જાય છે તેમ તેમ એને ઠંડુ વાતાવરણ મળે છે અને ઠંડુ વાતાવરણ મળવાના કારણે એના શું બંધાય છે વાદળા બંધાય છે હવે વાદળા બંધાતા હોવાના કારણે આ વિસ્તારની અંદર આ ફાટો ભારે વરસાદ આપે છે કેટલો ભારે 400 સેન્ટીમીટર કરતાં પણ વધારે આશરે 1200 સેમી જેટલો વરસાદ આપે છે તો દુનિયામાં સૌથી વધારે વરસાદ ભારતના મેઘાલય રાજ્યના ચેરાપુંજી નામના સ્થળે પડે છે જો 1200 સેમી કરતાં પણ ઘણી વખત વધારે વરસાદ પડે છે તો એની પાછળ કયું કારણ જવાબદાર છે તો કે ભાઈ મોસમી પવનોનો ફાટો જે મેઘાલયની અંદર આવે છે એ ફાટાને આ ત્રણ ટેકરીઓ રોકે છે ખાસી ગારોને જેન્તિયા હવે આ ત્રણ ટેકરીઓ રોકે છે ત્યારે આ ત્રણ ટેકરીઓને પાર કરવા માટે આ મોસમી પવનોનો ફાટો ઉપર ચડે છે એટલે એને વાદળા બંધાય છે અને વાદળા બંધાવાના કારણે આ જે વાદળા અહીંયા ભારે વરસાદ આપે છે અને ભારે વરસાદ આપતા હોવાને કારણે અહીંયા દુનિયાનો સૌથી વધારે વરસાદ પડે છે હવે અરબ સાગર અને બંગાળની ખાડીના મોસમી પવનોનો એક ફાટો ઉત્તર પશ્ચિમ ભારત તરફ જાય છે તો ઉત્તર પશ્ચિમ ભારતમાં સૌ પ્રથમ આવે છે બિહાર પછી ઉત્તર પ્રદેશ પછી હરિયાણા અને હરિયાણા પછી પંજાબ અને પંજાબ પછી હિમાલય આ ફાટો આમ જાય છે હિમાલય હવે બીજો ફાટો બંગાળમાંથી જેમ જેમ બિહાર તરફ ઉત્તર પ્રદેશ અને હરિયાણા પંજાબ તરફ જેમ જેમ જાય છે એમ એમ વરસાદ આપતા આપતા આગળ વધે છે જેમ જેમ વરસાદ આપતા આપતા આગળ વધે એમ એમ આ પવનોની અંદર ભેજનું પ્રમાણ ઘટતું જાય છે અને જેમ જેમ ભેજ ઘટતો જાય છે એમ એમ આપણે સમજીએ કે સૌથી વધારે વરસાદ બંગાળમાં કારણ કે બંગાળ પહેલું રાજ્ય છે બંગાળની ખાડીના મોસમી પવનોના રસ્તા વચ્ચે પહેલું રાજ્ય કયું આવે તો કે ભાઈ બંગાળ આ જ પવનો બંગાળમાં વધારે વરસાદ આપી દે છે હવે આ પવનો જ્યારે આગળ વધે છે ત્યારે આગળ બિહાર આવે છે પણ બિહારમાં જ્યારે પવનો પહોંચે છે ત્યારે વરસાદ આપી દીધો હોવાના કારણે એની અંદર ભેજનું પ્રમાણ ઘટે છે પછી બિહારથી આગળ જેમ વધે એટલે આગળ શું આવે ઉત્તર પ્રદેશ અને ઉત્તર પ્રદેશની અંદર આ પવનો બિહારની અંદર જેટલો વરસાદ આપે એના કરતાં ભેજ ઘટવાના કારણે ઉત્તર પ્રદેશમાં ઓછો વરસાદ આપે છે આ જ પવનો હરિયાણાની અંદર પ્રવેશ કરે છે ત્યારે ઉત્તર પ્રદેશ કરતો ઓછો અને હરિયાણા કરતો પંજાબમાં ઓછો વરસાદ આપે છે હરિયાણા પંજાબને પાર કરી આગળ જતો હિમાલય હવે આ ફાટો જ્યારે પંજાબથી આગળ વધે છે એ સમય દરમિયાન અરબ સાગરના મોસમી પવનોનો બીજો ફાટો બંગાળની ખાડીના મોસમી પવનોને મળે છે અને ભેગા થાય છે આ પવનો ભેગા થઈને આગળ વધે છે ત્યારે આગળ શું આવે છે હિમાલય અરબ સાગરના મોસમી પવનોને અને બંગાળની ખાડીના મોસમી પવનોને હિમાલય રોકે છે તો હિમાલય તો દુનિયાનો સૌથી ઊંચો પર્વત છે આ પર્વતને પાર કરવા માટે આ ભેજવાળા પવનો જેમ જેમ ઉપર ચડે છે એમ એમ ઠંડુ વાતાવરણ મળે એટલે ફરી અહીંયા વાદળા બંધાય છે અને વાદળા હિમાલયને પાર કરી શકતા નથી મોટા ભાગે એટલે મોટા ભાગના વાદળો હિમાલયની દક્ષિણ બાજુ હિમાલયની દક્ષિણ બાજુ એટલે અહીંનો ભારત હિમાલય ક્ષેત્રની અંદર એટલે કે હિમાલયની દક્ષિણ બાજુએ ભારતની અંદર ભારે વરસાદ આપે છે હવે વિદ્યાર્થી મિત્રો આપણે
બીજી ઋતુ જોઈશું પાછા ફરતા મોસમી પવનોની ઋતુ એ ભારતની ચોથા નંબરની ઋતુ છે શિયાળો ઉનાળો ચોમાસુ અને છેલ્લે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ એટલે કે નિવર્તન ઋતુ વિશે જોઈએ હવે નિવર્તન ઋતુ ક્યારે આવે તો કે ભાઈ ઓક્ટોબર અને નવેમ્બર તો એનો સમયગાળો આપણે જાણી જાણીએ આ ઋતુનો સમયગાળો છે ઓક્ટોબર અને નવેમ્બર માત્ર બે મહિના હવે આ ચોથી ઋતુ ઊભી થવા પાછળનું કારણ શું છે જ્યારે ભારતનો ઓક્ટોબર મહિનો આવે છે એ સમય દરમિયાન સૂર્યના સીધા અને ટૂંકા કિરણો કર્કવૃત્તિ નીચેની બાજુ કર્કવૃત્તિ નીચેની બાજુ હવે કર્કવૃત્તિ નીચેની બાજુ એટલે દક્ષિણ બાજુ ગતિ કરે છે હવે સૂર્યના કિરણો જેમ જેમ દક્ષિણ તરફ ગતિ કરે છે તેમ તેમ હવે મે મહિનામાં તમે જો અહીંયા હવાનું આટલું દબાણ છે પણ જ્યારે ઓક્ટોબર મહિનો આવશે ઓક્ટોબર એટલે સૂર્યના કિરણો દક્ષિણ તરફ સૂર્યના કિરણો સીધા નથી ટૂંકા કિરણો છે એ દક્ષિણ તરફ ગતિ કરે છે કારણ કે ઓક્ટોબર મહિનાથી સૂર્ય ધીમે ધીમે દક્ષિણ બાજુએ ખસે છે પૃથ્વીની ગતિના કારણે અને જેમ જેમ દક્ષિણ બાજુએ ખસે છે એમ એમ અહીંનો તાપમાન ઘટે છે અને તાપમાન ઘટવાના કારણે અહીંયા હવાનું ભારે દબાણ થયું છે એટલું હલકું હતું ને હવે અહીંયા કયું દબાણ થઈ ગયું ભારે હવે અહીંયા હવાનું ભારે દબાણ થવા પાછળ એક તો કારણ છે સૂર્યના સીધા ને ટૂંકા કિરણો દક્ષિણ તરફ ગતિ કરે છે એટલે દુનિયાના ઉત્તર ધ્રુવ પર સૂર્યના કિરણો લાંબા ને ત્રાસા પર છે લાંબા ને ત્રાસા કિરણોમાં ગરમી ને પ્રકાશની માત્રાનું પ્રમાણ ઓછું હોય છે એટલે અહીંયા ઠંડી પડશે ઠંડી હવા હંમેશા કેવી હોય ભારે એટલે ભારતના ઉત્તર ભાગમાં ગણો એ ભારતની ઉત્તર બાજુએ જ હવાનું ભારે દબાણ સર્જાશે હવે એ સમયે એટલે કે ઓક્ટોબર મહિનામાં તમે જુઓ મે મહિનામાં અહીંયા હવાનું ભારે દબાણ છે ત્રણેય જગ્યાએ પણ જ્યારે ઓક્ટોબર મહિનો આવશે ત્યારે અહીંયા હવાનું કેવું દબાણ થશે અલકું દબાણ કેમ કે હવાનું અલકું દબાણ થાય છે અહીંયા હવાનું અલકું દબાણ કેમ થાય છે ઓક્ટોબરમાં તો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો જ્યારે ઓક્ટોબર મહિનો આવે છે ત્યારે સૂર્યના કિરણો વિષુવવૃત પર સીધા ને ટૂંકા પડે છે ઓક્ટોબર મહિનો હવે ઓક્ટોબર મહિનામાં વિષુવવૃત પર સૂર્યના કિરણો સીધા ને ટૂંકા પડે છે એટલે હવે વિષુવવૃત પર ત્રણ દરિયા છે અરબ સાગર હિંદ મહાસાગર અને બંગાળની ખાડી હવે સીધા ને ટૂંકા કિરણોમાં ગરમી અને પ્રકાશની માત્રાનું પ્રમાણ વધારે હવે ગરમી અને પ્રકાશ વધારે એનો પડતો હોવાના કારણે દરિયાના પાણીમાં બાષ્પીભવનની ક્રિયા થાય છે દરિયાના પાણીનું વરાળમાં રૂપાંતર થાય છે અને દરિયાના પાણીનું વરાળમાં રૂપાંતર થાય છે ત્યારે આ ત્રણેય દરિયા ઉપરની હવામાં ભેજ પડે છે અને જ્યારે હવાની અંદર ભેજ પડે ત્યારે હવા હંમેશા કેવી બની જાય હલકી તો વિદ્યાર્થી મિત્રો હવે તમે ખાસ ધ્યાન રાખો ભારતના ઉત્તર ભાગમાં હવાનું ભારે દબાણ છે ઓક્ટોબર મહિનામાં અને એ સમયે ઓક્ટોબર મહિનામાં ત્રણ દરિયા ઉપર હવાનું હલકું દબાણ હોય છે તો અહીંયા હલકી હવા અને અહીંયા ભારે હવા તો અહીંની ભારે હવા અહીંની હલકી હવા ઉપર દબાણ કરે છે હવે અહીંની હલકી હવા ઉપર જ્યારે અહીંની ભારે હવા દબાણ કરે છે ત્યારે આ હવા આમ દબાણ કરતી નીચે તરફ જાય છે ત્યારે ઓક્ટોબર મહિનામાં ઉત્તરથી દક્ષિણના પવનો વાય છે હવે વિદ્યાર્થી મિત્રો
ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં ભારતનું હવામાન કેવું હોય છે એના વિશે જોઈએ. હવે તમે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખો કે જૂન થી સપ્ટેમ્બર જૂન જુલાઈ ઓગસ્ટ અને સપ્ટેમ્બર ભારતમાં વરસાદ પડ્યો હોવાના કારણે ભારતની જમીન કેવી છે ભીની. ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખો, જૂન જુલાઈ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ભારતમાં વરસાદ પડ્યો હોવાના કારણે ઓક્ટોબર મહિનામાં ભારતની જમીન કેવી છે ભીની. ભીની હોય એટલે સમજવાનું કે જમીનમાં શું છે ભેજ. જમીનમાં શું છે ભેજ. બીજા નંબરમાં ઓક્ટોબર મહિનો આવે છે એ સમય દરમિયાન દિવસે સૂર્ય વિષુવવૃત્તને કર્કવૃત હોવાના કારણે ભારતનો ઓક્ટોબર મહિનાની સપ્ટેમ્બરમાં ઓક્ટોબર અને નવેમ્બરમાં સૂર્યના કિરણો હજુ પણ સીધા પડતા હોવાના કારણે દિવસે સકાશ ઉપડતી છે ગરમી. દિવસે ગરમી પડતી છે અને દિવસે ગરમી પડે છે એ સમય દરમિયાન જમીન ગરમ થાય છે. જમીન ગરમ થવાના કારણે જમીનની અંદર જે પાણી છે એમાં બાષ્પીભવનની ક્રિયા થાય છે અને બાષ્પીભવનની ક્રિયાના કારણે જમીનની અંદર રહેલું પાણી વરાળનું સ્વરૂપ ધારણ કરી અને ભારતની ઉપરની જે હવા છે એ ઉપરની હવામાં ભેજ ભરશે. તો એક બાજુ ગરમી બીજી બાજુ હવામાં ભેજ. એક બાજુ ગરમી સૂર્યના કિરણોના કારણે દિવસે ગરમી પડે અને એ સમયે બાષ્પીભવનની ક્રિયાના કારણે ભારતની હવામાં ભેજ મળે છે. હવે ભારતની હવામાં ભેજ પડે છે એટલે શું થાય છે, એક બાજુ ગરમી અને બીજી બાજુ ભેજ જ્યારે હવામાં પડે ત્યારે ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં ઉકળાટ ઉત્પન્ન થાય છે. તો હાલ તમે જુઓ દિવસે ગરમી લાગે છે અને ગરમી એક બાજુ છે અને બીજી બાજુ જમીન ભીની છે એટલે જમીન ભીની હોવાના કારણે જમીનમાંથી ઉત્પન્ન થયેલો ભેજ જ્યારે હવાની અંદર પડે છે એટલે ઉકળાટ ઉત્પન્ન થાય છે અને ઉકળાટને આપણે શું કહીએ છીએ, બફારો કહીએ છીએ. હવે આ બફારો માનવીના જીવનને એટલો હેરાન પરેશાન કરી નાખે કે તાપમાન ઉનાળા જેટલું ન હોવા છતાં ભેજવાળી હવાના કારણે જે ઉકળાટ થાય છે. ઉનાળામાં ગુજરાતની અંદર તાપમાન અને ભારતના મોટા ભાગના વિસ્તારોની અંદર તાપમાન 45-50 ડિગ્રી કરતાં પણ ઉપર હોય છે. જ્યારે હાલનું ભાદરવાનું તાપમાન તમે જુઓ તો 35-40 વચ્ચે છે. તો ઉનાળા કરતાં તાપમાન ઓછું પણ ઉકળાટ વધારે. તાપમાન બરાબર ઓછું છે પણ ઉપરની હવામાં ભેજ ભળે છે એટલે બફારો પડે છે. અને એ બફારો એટલો બધો તીવ્ર હોય છે કે લોકો સહન કરી શકતા નથી. લોકો સહન કરી ન શકતા હોવાના કારણે ઓક્ટોબર મહિનાની અંદર ભાદરવા મહિનો ચાલે છે અને ભાદરવા મહિનાનો જે ઉકળાટ હોય છે એ ઉકળાટને ઓક્ટોબર હીટ તરીકે ઓળખવામાં આવે છે. ઓક્ટોબર હીટને ગુજરાતીમાં ભાદરવી તાપ કહેવાય છે. કયો તાપ? ભાદરવી. તો વિદ્યાર્થીનો ખાસ ધ્યાન એ ક્યાં રાખવાનો છે કે જ્યારે ઓક્ટોબર મહિનો ચાલતો હોય છે એટલે કયો મહિનો આવે ગુજરાતી? ભાદરવો. તો ભાદરવામાં શું થાય, એક તો સૂર્યના કિરણો હજુ ભારતમાંથી પૂરેપૂરા ઘસ્યા નથી, સીધા ટૂંકા જ પડે. બીજી બાજુ જૂન જુલાઈ ઓગસ્ટ સપ્ટેમ્બર વરસાદ પડે એટલે જમીન ભીની પડે છે. જમીન ભીની હોવાના કારણે ગરમીના કારણે જમીનની અંદર રહેલું પાણી વરાળનું ઉદાહરણ જમીન ઉપરની હવામાં પડે છે. એક બાજુ ગરમી બીજી બાજુ ભેજ એટલે કઈ પરિસ્થિતિ સર્જાય? ઉકળાટ. અને એ ઉકળાટ એટલો બધો તીવ્ર હોય છે કે ભારતના લોકો એને અંગ્રેજીમાં ઓક્ટોબર હીટ કહે છે અને ગુજરાતીમાં એને ભાદરવી તાપ તરીકે ઓળખવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ, જેમ જેમ ભાદરવો પૂરો થવાના આરે છે એમ એમ તમે જોજો દિવસે ગરમી પડતી છે, ઉકળાટ હશે અને જ્યારે રાત પડશે એટલે ઉત્તર તરફના ભારે પવનો દરિયા ઉપરના હલકા પવનો ઉપર દબાણ કરશે એટલે ઉત્તરથી દક્ષિણ દિશાના પવનોની શરૂઆત થશે. અને જેમ જેમ ઉત્તરથી દક્ષિણ દિશાના પવનો સર્જાશે
रात्रे ठंडी नु प्रमाण वधशे तो भादरवा महिनानुं आ बीजुं लक्षण छे। दिवसे गरमी न उकळाय, रात पड़े एटले वातावरण केवुं ठंडुं। हजु शरूआत थई नथी पण तमे जोजो भादरवाथी आपणे ज्यारे आसोमां प्रवेश करीशुं એટલે તમે જોજો દિવસે ગરમી ઉકળાટ પડશે, રાત્રે તમને ઠંડીનો અનુભવ થશે। 12 વાગ્યા પછી તમારે પંખા બંધ કરવા પડશે અને 12 વાગ્યા પહેલા પંખા ચાલુ રહેશે। તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ખાસ આગળ વાત કરીએ કે ભાઈ ભારતમાં કુલ 4 ઋતુનો અનુભવ થાય છે। ઉનાળો, શિયાળો, ચોમાસું અને પાછા ફરતા મોસમી પવન, કુલ 4 ઋતુનો અનુભવ। હવે વિદ્યાર્થી મિત્રો, ભારતમાં વરસાદ, એક તો ભારત ખેતી પ્રધાન દેશ છે અને ભારતની અંદર વરસાદ અનિયમિત અને અચોક્કસ ઘણી વખત ભારતની અંદર વરસાદ જરૂર કરતો વહેલો આવી જાય, તો ઘણી વખત એવા સંજોગો ઉભો થાય જરૂર હોય એના કરતો ઘણો મોડો, તો વહેલો આવે તો પણ ખેતી સમયસર ન થાય અને પાછળથી મોડો આવે તો પણ ખેતીની શરૂઆત સમયસર ન થાય। હવે વરસાદનું પ્રમાણ પણ તમે જો, ભારતની અંદર જે વરસાદ પડે છે એ વરસાદ ઘણી વખત જરૂર કરતો વધારે પડે છે તો ઘણી વખત જરૂર કરતો ઓછો પડે છે। જરૂર કરતો વધારે પડે તો પણ નુકસાન થાય અને જરૂર કરતો ઓછો પડે તો પણ નુકસાન થાય છે। તો એની સીધી અસર ભારતના લોકોના જીવન ઉપર, એટલે કે લોકોના ખોરાક ઉપર અસર થાય છે, પોશાક ઉપર અસર થાય છે, રહેણી કહેણી પર અસર થાય છે, અને એની સીધી અસર ભારતની અંદર ઉજવાતા તહેવારો પર અસર થાય છે અને તહેવારોની અસર સીધી સંસ્કૃતિ ઉપર થાય છે। એટલે કહેવાનો મતલબ એમ છે કે ભારતની અંદર સમયસર પૂરતો વરસાદ આવે તો ખેતીની અંદર પૂરતું ઉત્પાદન મળે છે અને પૂરતું ઉત્પાદન મળે તો લોકો પોતાનો જે ખોરાક હોય રૂટીનમાં ચાલુ રાખે, કપડાં પોતાના જે રૂટીનમાં એ ચાલુ રાખે, તહેવારોની ઉજવણી પણ ચાલુ રાખે, પણ જરૂર કરતો ઓછો આવે કે વધારે નુકસાન થાય, વહેલો આવે કે મોડો આવે નુકસાન થાય, તો એની સીધી અસર લોકોના ખોરાક ઉપર થાય છે, એની સીધી અસર લોકોના પોશાક ઉપર થાય છે, એની સીધી અસર તહેવારો ઉપર પણ થાય છે। પહાડી અને રણ વિસ્તારોમાં જરૂર કરતો ઘણો ઓછો વરસાદ પડે તો એ સમય દરમિયાન રણ વિસ્તારમાં, રાજસ્થાનના રણ વિસ્તારમાં, કચ્છના રણ વિસ્તારમાં વરસાદનું પ્રમાણ ખૂબ ઓછું રહે તો તેના લોકોનું જીવન પાણીની તંગીના કારણે હાડભારી ભર્યું બની જાય છે। તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પાઠ પૂરો થાય છે, સ્વાધ્યાયના પ્રશ્નો લખી નાખજો અને જે નકશાની અંદર મેં સમજ આપી છે એ સમજવાનો પ્રયત્ન તમે વિદ્યાર્થી મિત્રો ખાસ કરજો। અસ્તુ, ધન્યવાદ।